નમસ્કાર, સૌનું સ્વાગત છે શ્રી શ્રી ફૂડમાં। આજે હું જે વાનગી બનાવવાની છું તે ગુજરાતીઓની વાનગી છે જ અને પ્રિય પણ છે, જેનું નામ છે પાત્રા। પાત્રા આપણે બે રીતે બનાવી શકાય છે, એક તો તળીને અને બીજા વઘારીને। આજે હું તમને બંને રીતે બતાવીશ। તો ચાલો આપણે બનાવવાની શરૂ કરીએ। તો હું તમને બતાવીશ કે પાત્રાના પાન કેવી રીતે સાફ કરી શકાય। તો આ પાન મેં ધોઈને સાફ કરેલા છે। પહેલાં આપણે પાત્રાની પાનની દાંડી કાઢી નાખીશું, જેથી તેની કડવાશ નીકળી જાય। જ્યાં સુધી પાનની દાંડી જાડી છે ત્યાં સુધી તેને સાફ કરી લેશું। આ રીતે એને કાપીને તૈયાર કરી લેવાના છે બધા પાન। આવી જ રીતે બધા પાનને સાફ કરી લેશું। આવી રીતે આપણે બધા પાન તૈયાર કરી લઈએ। આપણા બધા પાન કપાઈને તૈયાર થઈ ગયા છે। હવે આપણે તેના માટે મસાલો તૈયાર કરી લઈએ। 2 કપ બેસન, આદુ મરચાંની પેસ્ટ 2 ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન હિંગ, જીરું 1 ચમચી, હળદર 1 ટીસ્પૂન, લાલ મરચું 1 ટીસ્પૂન, ગરમ મસાલો 1 ટીસ્પૂન, ગોળ 2 ચમચી અને આંબલીનો પલ્પ 2 ચમચી। હવે આપણે બધા મસાલા કરીશું લોટમાં। સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ, હળદર, જીરું પાવડર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, આદુ મરચાંની પેસ્ટ, ગોળ અને આંબલીનો પલ્પ। બધું નાખી તેને બરાબર મિક્સ કરી લઈએ। બધું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેમાં થોડું થોડું પાણી નાખતા જશું અને તેનું ખીરું તૈયાર કરી લઈએ। અહીંયા મેં ગોળ નાખેલો છે, તમારે ખાંડ નાખવી હોય તો નાખી શકાય છે। આ રીતે થોડું થોડું પાણી નાખતા જવાનું અને તેમાં ગુઠલી ન રહે એ રીતે આપણે ખીરું તૈયાર કરી લઈએ। આ રીતે બરાબર તેને મિક્સ કરી લઈએ। આપણે ગોળ નાખ્યો છે એટલે બરાબર તેને મિક્સ કરવું, જેથી ગોળ બરાબર મેલ્ટ થઈ જાય અંદર। તો આ રીતનું આપણે ખીરું તૈયાર કરી લઈએ। તો ખીરું તૈયાર છે। પાન લઈ અને તેના ઉપર આપણે આ જે ખીરું બનાવ્યું છે તે સ્પ્રેડ કરી દઈએ। ખીરું બરાબર આખા પાનમાં લગાવાઈ જાય ત્યાર પછી આપણે તેના ઉપર બીજું પાન મૂકી દઈએ। બીજું પાન આપણે આ રીતે મૂકવાનું છે। આ રીતે પાનમાં લગાવાઈ જાય બીજા પાનમાં, એટલે એના ઉપર આપણે ત્રીજું પાન જે પહેલું મૂક્યું હતું એ જ રીતે આપણે ત્રીજું પાન મૂકીશું। આ રીતે આપણે ખીરું આ રીતનું જ બનાવીશું, જેથી આપણે આસાનીથી લગાવી શકાય। હવે આપણે ચોથું પાન આ રીતે મૂકીશું। આ પાન લગાવીને તૈયાર થઈ ગયા છે। તો તેને પહેલાં આ રીતે વાળી દઈએ। બંને સાઈડથી એ રીતે વાળીને આપણે રોલ બનાવીશું।
આ રીતે. હવે તેને અહીંયાથી એકદમ ટાઈટ એમ રોલ વાળી દઈએ. આ રીતે વાળતો જવાનો ને રોલ આપણે એકદમ ટાઈટ બનાવી લઈએ. આપણે થોડુંક ખીરું લગાવી દઈએ અહીંયા. આ રીતે વાળીને તૈયાર કરી લેવાનું છે. પછી આપણે થોડું ખીરું ઉપર પણ લગાવી દઈએ. આ રીતે. તો આપણો એક રોલ વળાઈને તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ. એ જ રીતે આપણે બીજા રોલ પણ વાળીને તૈયાર કરી લઈએ. તો પાત્રા તૈયાર છે. એક ડીશ લઈ તેને તેલથી ગ્રીસ કરી લેવાની. આપણે પાત્રા આમાં મૂકી દઈએ. હવે પાણી ગરમ થઈ ગયું છે તો આપણે પાત્રા સ્ટીમ કરવા મૂકી દઈએ. પાત્રાને આપણે 20 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. હવે પાત્રા ઠંડા થઈ ગયા છે તેને આપણે કટ કરી લઈએ. તમને જે સાઈઝના પીસ ગમતા હોય એવડા આપણે કરી શકાય છે. આ રીતે તૈયાર કરું છું. આ રીતે એક રોલ કપાઈને તૈયાર થઈ ગયો છે. એવી જ રીતે હું બધા જ રોલ કાપીને તૈયાર કરી લઉં છું. હવે તેલ ગરમ થાય એટલે આપણે થોડા પાત્રા તળીને તૈયાર કરી લઈએ. તળેલા પાત્રા પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આપણે પાત્રાને એકદમ ક્રિસ્પી એવા તળીને તૈયાર કરીશું. તેને થોડીક વાર માટે પલટાવી લઈએ જેથી બંને બાજુ એકદમ ક્રિસ્પી પાત્રા તૈયાર થઈ જાય. આપણા પાત્રા એકદમ ક્રિસ્પી એવા તળાઈને તૈયાર થઈ ગયા છે તો તેને બહાર લઈ લઈએ. હવે આપણે જે બીજા પાત્રા છે તેને આપણે વઘાર કરીશું. હવે તેમાં રાઈ, આ રીતે ફૂટે એટલે તેમાં જીરું, 1 ચમચી તલ, પાત્રા નાખી તેને વઘાર કરી લઈએ. હવે તેને આ રીતે ચલાવીશું જેથી આપણા પાત્રા ભાંગી ના જાય. આ રીતે બધાને મિક્સ કરી લઈએ. તો તૈયાર છે પાત્રા. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તૈયાર છે પાત્રા. તેના ઉપર આપણે ધાણા નાખીશું અને લીલા નાળિયેરનું છીણ નાખીને ગાર્નિશ કરી લીધા છે. તો આપણા પાત્રા સર્વ કરવા માટે તૈયાર છે. તમે પણ ઘરે બનાવો અને તમારા એક્સપિરિયન્સ જરૂર શેર કરો. અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.